હાય આઈ હેવ ધીસ ફિયર કે મારા લીધે કોઈ પ્રોબ્લેમ ના થવી જોઈએ યુ નો પણ શું થાય છે કે લેટ પહોંચવાના લીધે હું થોડોક યુ નો ડરી જાઉં ગભરાઈ જાઉં સી આઈ નો કે સારું કામ કરવા માટે થોડુંક આમ પ્રેશર લેવું જોઈએ પણ એ પ્રેશર ત્રાસમાં કન્વર્ટ થઈ જાય છે યાર એ સ્ટ્રેસમાં કન્વર્ટ થઈ જાય છે એટલે એકચ્યુઅલી એવું થાય છે કે લોકોને જોઈએ છે કે હું બધું યાદ રાખું એટલે એ લોકોનું પણ બધું મારે જ યાદ રાખવાનું બધું મારે જ યાદ રાખવાનું પણ નથી યાદ રહેતું યાર હું શું કરું અમુક વાર ભૂલી જાઉં છું ડેટ્સ વસ્તુઓ લોકો એમાં આટલું બધું હોબાળો કરવાની શું જરૂરત છે યાર હા કેમ છો શું છો તમે દુવિધા બધી દૂર કરીએ અમે ભૂતકાળ ભવિષ્યનું કરીશું પરીક્ષણ ના લો ટેન્શન હું છું સોલ્યુશન મનનની થેરપી શાહરુખ ખાન જો બાદશાહ એક્સક્યુઝ મી I hate excuses. Excuses એક અપરાધીની નિશાની છે. અપરાધી? કયો અપરાધી? I can feel it in your voice. તમે જ ખૂન કર્યું છે. You are the culprit. Oh my God! તમે આવું કેમ કર્યું? Why? તમે મારી સાથે વિશ્વાસઘાત કર્યો છે વિશ્વાસઘાત. એક મિનિટ તમે કેમ આ બધા નાટક કરો છો ને ઓ ભાઈ તમે આ તરફ જુઓ ને એક મિનિટ માટે. ઓહો અરે ભવ્યભાઈ તમે હા પણ હું અપરાધી નથી. અરે યાર તમે તો ટેન્શનમાં આવી ગયા બેસો આ તો છે ને અમારું એક નવું નાટક છે એની થીમ છે અ મર્ડર મિસ્ટ્રી જેની અંદર છે ને છેલ્લે ખૂન એક મિસ્ત્રીએ કરેલું હોય છે સ્પોઇલર એલર્ટ. તો હવે નાટક અહીંયા થવા માંડ્યા. અરે જવા દો ને શું કહું તમને થિયેટર છે ને એ મારું પેશન છે પણ એમાં પૈસા નથી હા અને કોઈ નોકરી એટલી લાયક જ નથી કે હું એને કરું. સાચી વાત છે. એટલા માટે મારી બહેને છે ને મને મારા મનન જીજાજી છે ને એમને ત્યાં રિસેપ્શનિસ્ટ તરીકે બેસાડ્યો છે એટલે સમય ખૂટે છે એટલે અહીંયા જરાક રિહર્સલ કરવા પડે છે. સરસ બહુ આમ ખતરનાક સ્ટોરી છે તમારા લાઈફની નહીં પણ આ બાદશાહ સાહેબ માનવું પડે તમારી એક્ટિંગ જોઈને મને બેન માટે એવું લાગ્યું કે ખરેખરમાં હું જ અપરાધી છું. થેન્ક યુ તો પછી અહીંયા બધું કેમ તમે જતા રહો ને અહીંયાથી. જવા દો ને ભવ્યભાઈ બધાના નસીબમાં છે ને ઊંધા ચશ્મા નથી લખેલા હોતા અને મારા નસીબે તો મોતિયો છે મોતિયો પણ આપણો ધમો છે ને એ બહુ જ જોરદાર એક્ટર છે એના લાયક કંઈ કામ હોય તો જરૂરથી કહેજો. આજો એ ધમા પેલું કરી વાત ને તે પાછલા નાટકમાં કરેલું ને પેલું ગરબા ગાયક સની દેવલ ગમર મારું વલોણું ગાજે મથુરા દાસ આવીને મારી મટુકી ફોડે. ક્યાં વાત હે તને ઓસ્કર મળો છે દોસ્ત ઓસ્કર. અપોઇન્ટમેન્ટ ચેક કરો તો. અરે બેસ 2 મિનિટ પેલું કરતો હવે પેલું હડકાયેલા સાપ વાળું. હડકાયેલો સાપ? અરે બહુ મસ્ત છે જો. અરે શું છે અને શું ક્યારની બકવાસ એક્ટિંગ કરો છો યાર. તમને મારું અભિનય બકવાસ લાગી રહ્યું છે ભવ્યભાઈ? મને તમારું અભિનય અહીંયા લાગી રહ્યું છે. અરે પણ તમે એનું સાપ વાળું તો જુઓ. અરે નથી જોવું યાર તમારી અપોઇન્ટમેન્ટ જુઓ. અરે મારે બહુ બધા કામ હોય છે કે તમારે જેમ આખો દિવસ આબુ નથી કરવાનું. મારી અપોઇન્ટમેન્ટ જુઓ યાર તમે. હા સારું જાઓ તમારો નંબર આવી ગયો છે ઓલરેડી. અરે છોડ ને યાર ક્યાં છે કઈ બાજુ જવાનું? અહીંયા રાઈટ સાઈડ આગળ. ચશ્મા ઉપાડો. આવા કોઈ વાળ હોય? તું ટેન્શન ના લે ધમા તને તારો રોલ હું અપાવડાવીશ તારો પહેલો બ્રેક હું અપાવડાવીશ. હા લાય 500 રૂપિયા લાય. ક્લાયન્ટ નંબર 372 ભવ્ય ગાંધી. ટીવી એડ્સ ઘણી બધી મૂવીઝ અને ટીવી સિરિયલ થ્રુ બધાને હસાવતો મોજ કરાવતો આ હસતો ચહેરો આજે કેમ બાફેલા ગુલકા જેવો થઈ ગયો છે. નાનપણથી જ હેન્ડસમ છે કારણ કે નાનપણથી જ આ લાઈનમાં છે પણ એનું મગજ થોડું આઉટ ઓફ લાઈન થઈ ગયું છે. ચાલો એને લાઈન પર લાવીએ. કોન્ટ્રાક્ટ તૈયાર. નામ ભવ્ય ગાંધી, ઉંમર
જોરદાર એડ્રેસ પણ આવી ગયું છે, ચકાચક, ફીસ શૂન્ય, તૈયાર છે. મજા આવી ગઈ. વાળ તારા વાસ માણસ. હાય ભવ્ય, હાઉ આર યુ? મનનભાઈ. કમ સિટ. કેમ છો? બસ મજામાં સર, તમે કેમ છો? આઈ એમ ફર્સ્ટ ક્લાસ. સો ભવ્ય, ટેલ મી સમથિંગ અબાઉટ યોરસેલ્ફ. આપણે થેરેપી શરૂ કરીએ તે પહેલા. જી, એટલે એવું છે મનનભાઈ કે મને છે ને થોડુંક ટેન્શન જલ્દી આવી જાય છે. ના, એ બધી વાત પછી કરીએ. આપણે નોર્મલ વાર્તાલાપ કરીએ. ડાયરેક્ટ પ્રોબ્લેમ્સમાં કેમ જવું છે તમારે? તમે એકદમ પાક્કા ગુજરાતી, હા? સમય પ્રમાણે તમારે ડાયરેક્ટ પ્રોબ્લેમ પર આવે છે. તમારી ફેમિલીમાં કોણ છે? ચલો કહો. મારો મોટો ભાઈ છે, હા, મમ્મી છે અને પપ્પા છે. અરે વાહ. તો મોટો ભાઈ શું કરે છે અત્યારે? એ સિવિલ એન્જિનિયર છે. અચ્છા, તો બાંધકામનું કામ છે ને? હા, એનું. ક્યાં છે? બોમ્બેમાં? બોમ્બેમાં છે. મુંબઈ. યુ આર રાઈટ. તો મુંબઈમાં ક્યાં રહેવાનું તમારું? મુંબઈમાં બોરીવલી રહેવાનું. બોરીવલી રહેવાનું. તો હવે મૂવીઝ તમારી આવી રહી છે બેક ટુ બેક. ગયા વર્ષે સુપર ડુપર હિટ તમે મૂવી આપી, આ વર્ષે પણ બહુ ના વિચાર, ડુઈંગ ગ્રેટ. તો હવે નેક્સ્ટ શું કરવાના છો તમે? નેક્સ્ટ હમણાં ચાલી રહ્યું છે એટલે વાત ચાલી રહી છે બીજી વસ્તુઓની. તો ટીવી હવે નથી કરવું? ટીવી હું ટીવી કરી રહ્યો છું એકચ્યુઅલી. એક સિરિયલ છે, શું નામ છે? શાદી કે સિયાપે નામની. શાદી કે સિયાપે? સિયાપે. કેવી ચાલી રહી છે? એટલે એક્સપેરિમેન્ટલ શો, જોઈએ શું થાય. એટલે ખરાબ ચાલી રહ્યું છે? નહીં, એટલે ચાલી રહ્યું છે પણ એક્સપેરિમેન્ટલ છે, યુ નો. ઓકે. સો ભવ્ય, તમે આટલું બધું પૂછીને મને થોડું સ્ટ્રેસ આમ વધારી ના, ડોન્ટ વરી. કમ્પ્લીટલી રિલેક્સ. રિલેક્સ. જો થેરેપીમાં રિલેક્સ થવું બહુ જરૂરી છે. હા, પાણી પી લો. હા, પાણી પી લો આરામથી. યુ લુક વેરી સ્ટ્રેસ્ડ. મેં તમને સાધારણ પ્રશ્ન એટલા માટે પૂછ્યા જેથી તમે રિલેક્સ થઈ જાઓ. હા, તમારી બોડી લેંગ્વેજ થોડીક એ થઈ રહી છે આમ. યુ ઓકે? યા, ઓકે. ઓકે. બોડી લેંગ્વેજ વિશે તમને ખબર છે? સારું કહેવાય. સાયકોલોજીમાં અમારે બોડી લેંગ્વેજ પહેલા શીખવાડવામાં આવે. સો નાઉ ભવ્ય, ટેલ મી, તમારી આ થેરેપી કરવાનું કારણ શું છે? એટલે એવું થાય છે કે મને એક થોડીક અજીબ આદત છે જે ભૂલી જવાની. ગજની જેવું? ના, એટલે એકદમ ટિપિકલ ગજની જેવું નહીં. 15 મિનિટે નથી ભૂલતો. અચ્છા. ના, કેમેરો સાથે રાખું છું. પણ યાદ નથી રહેતું. અમુક વાર તારીખો યાદ નથી રહેતી, અમુક વાર લોકો યાદ નથી રહેતા. મારું ફેસ તમે નહીં ભૂલો, એ ચિંતા ના કરશો. હા, ભૂલી પણ ના શકીએ. વોટ હેપન્સ ભૂલી જવાના કારણે? નોર્મલી ઝઘડો જ થાય. મારી એક ફ્રેન્ડ હતી. એક્સ ફ્રેન્ડ હતી? ના, કરંટ ફ્રેન્ડ? ના, ફ્રેન્ડ હતી. ગુજરી ગઈ? નહીં, જીવિત છે. અચ્છા. હા, ઠીક છે. એક્સ ફ્રેન્ડ હતી, ઠીક છે. હા, એક્સ ફ્રેન્ડ. ઓકે. એનો બર્થડે હું ભૂલી ગયો. અરે, તો શું કરવું? એ થાય, પછી એમાં કઈ ઝઘડા થાય. એ પોઈન્ટ પર આપણે આવીએ, પણ તે પહેલા તમે આવતાની સાથે જ તમે કીધું જે અત્યારે લાગી રહ્યું છે મને, તમે બહુ ટેન્શનમાં છો. કેમ એવું? ટેન્શન એટલે મને એવું છે કે આઈ ડોન્ટ વોન્ટ ટુ બી ધ રૂટ ઓફ ધ પ્રોબ્લેમ. હા, એ તો કોઈને એવું નથી જોઈતું. હા, સો નોર્મલી હું અટવાઈ જઉં છું એમાં જ. અચ્છા. ફોર એક્ઝામ્પલ, હું આમ સેટ પર લેટ પહોંચું. હા. ઓલમોસ્ટ એવરી ડે. તો શું થાય કે મારા લીધે શોર્ટ લેટ ચાલુ થાય અને મારા લીધે લેટ પેકઅપ થાય. તો પછી બધા મને આવીને બોલે. નોટ અ પ્રોબ્લેમ ભવ્ય. આઈ થિંક ધેટ ઇઝ ધ બિગિનિંગ ઓફ સ્ટારડમ. તમે ઓલરેડી આટલા મોટા સ્ટાર છો. શાહરુખ ખાન લેટ પહોંચે છે, સલમાન ખાન લેટ પહોંચે છે. સલમાન ખાન કોઈ દિવસ શૂટ પર પહોંચતા બી નથી. ઘણી વાર એ સામેથી કહી દે છે આજે હું નથી આવવાનો. આજે જુઓ, એ આપણા દેશના સૌથી મોટા સુપરસ્ટાર છે. લેટ તમે ના જતા હો ને, તમારે જવાનું સામેથી. લોકો આતુરતાથી વેઇટ કરે કે ક્યાં છે ભવ્ય. અને પછી તમે પહોંચો ને, આવી ગયો ભવ્ય, એટલે પછી ભવ્ય ભગવાન જેવો લાગે. સમજો એક રાત પહેલા હા, હું કોઈક વિચારે પડી ગયો કે મેં કોઈ ફિલ્મ જોઈ લીધી. તો એ વિચારમાં મને ઊંઘ ના આવે. તો તમે એવી કોઈ છેલ્લી કઈ ફિલ્મ જોઈ કે જેના કારણે તમને આવું થયું? આયો નામની એક ફિલ્મ છે. આયો નહીં તો ઇંગ્લિશ ફિલ્મ છે. અચ્છા, આઈ અને ઓ શેના ઉપર છે? ફિફ્થ મૂન ઓફ જુપિટર, એના ઉપર એ ફિલ્મ છે. અને બહુ જ અદ્ભુત ફિલ્મ છે. અને પછી મેં બધા એના મેકર્સને ને એના એક્ટર્સને બધાને મેસેજ કર્યો રાતના, અને પછી બધાએ રિપ્લાય પણ કર્યો. સો આઈ લાઈક બહુ જ મજા આવી મને. સો એમાં એ થોટ પ્રોસેસમાં હું જતો રહ્યો કે વાવ યાર, તો મને મજા આવી એ વસ્તુ. ધેટ્સ અ ગુડ થિંગ એકચ્યુઅલી. તો તમે એમાં ખોવાઈ ગયા? એમાં હું ખોવાઈ ગયો. એપ્રિસિએશનમાં હું પોતે ખોવાઈ ગયો. અને પછી મને ઊંઘ જ ના આવી. પછી મેં મારા મિત્રો સાથે મિત્રમાં હું એકલો જ છું.
હું ગાડી લઈને મરીન લાઇન્સ નીકળી ગયો. તમને એવું લાગ્યું મરી લાઇન્સથી ટેક ઓફ થઈને ડાયરેક્ટ જુપિટરના 5મા સેટેલાઇટ પર પહોંચી જવું? ઓલમોસ્ટ ऐसा ही था दिल में. पर તમારા ડીલરનું નામ પછી મને આપજો. તમારે ટેન્શન લેવાની જરૂર નથી. ઇનફેક્ટ તમે આને તમારી સ્ટ્રેન્થમાં કન્વર્ટ કરી શકો છો. ટેન્શન ને હા, તમે કોઈ દિવસ હોરર પિક્ચર કરી છે? હમણાં ચાલી રહી છે. એટલે નથી કરી. નો. અચ્છા, તો હોરર પિક્ચર કરો તમે. કારણ કે મને એવું લાગે છે કે તમે હોરર પિક્ચર કરશો ને તો સેટ પર તમે મોડા પહોંચશો તો આપોઆપ તમારામાં એક બીક અને ડર આવી જશે. અને બીક અને ડરના કારણે તમારી નેચરલ એક્ટિંગ નીકળશે કેમેરા પર. કેમેરા પર તમે સખત એક્ટિંગ કરશો એટલે પિક્ચર સુપર ડુપર હિટ. પિક્ચરનું નામ પણ મેં વિચારી લીધું છે, ચોરવાડની ચુડેલ. આપણે બંને પૈસાવાળા થઈ જઈશું. સુપર ડુપર હિટ. એક મિનિટ, આપણે બંને કેમ? એટલે તમે ફીસ ભરશો અને હું પિક્ચર બનાવીશ અને પછી બધા હેપી હેપી સુપર હિટ પાટ્યા 100 days 100 crores. એનીવેઝ, સો દેટ્સ ધ સોલ્યુશન. આઈ પર્સનલી ફીલ તમે હોરર પિક્ચર કરો તો મજા આવશે. આ સોલ્યુશન નથી લાગી રહ્યું, આ તો હજી એક નવો પ્રોબ્લેમ લાગી રહ્યો છે. તમને સાયકોલોજી વિશે વધારે ખબર કે મને? એવું છે કે મનનભાઈ, સાયકોલોજી મેજર કરીને મેં BA કર્યું છે. ઓહ, યા સાયકોલોજી Now વિશે I મને understand. ખ્યાલ આવે છે થોડું ઘણું. સમજાય થોડું ઘણું તમારે જેટલું. હવે મને ખબર પડી આ એટીટ્યુડ ક્યાંથી આવે. એટીટ્યુડ મારી થોડીક રીત અલગ છે. જેમ કે ગઈકાલે જે ક્લાયન્ટ આવ્યો હતો, હા, એના લાઈફમાં જરા બી એન્થુઝિયાઝમ નહીં, અરે બાપ, તો મેં એને સરકારી નોકરીએ લગાડી દીધો. કેમ? બેકારીમાં એન્જોય કરી રહ્યો છે. આજે એનો પહેલો દિવસ હતો, મજા પડી ગઈ એને. સી, આઈ ચેનલાઇઝ એવરીબડી અકોર્ડિંગ ટુ ધેર પર્સનલ સ્ટ્રેન્થ્સ એન્ડ વીકનેસ. કારણ કે જુઓ, લોકોને એવું લાગતું હોય છે કે થેરેપિસ્ટ પાસે તમે જાઓ તો તમને ડાયરેક્ટ સોલ્યુશન મળી જાય, પણ એવું નથી હોતું. થેરેપિસ્ટ છે તે તમને ખાલી રસ્તો બતાવી શકે છે, એ રસ્તો તમારે ચૂઝ કરવાનો છે. ઓ, મને એ કહો ભવ્ય, આપણે થોડાક રૂટમાં જઈએ. યુ ડોન્ટ વોન્ટ ટુ બી ધ રૂટ ઓફ ધ પ્રોબ્લેમ, બટ આઈ વોન્ટ ટુ ગો ઇન ધ રૂટ ઓફ ધ પ્રોબ્લેમ. બટ આઈ વિલ બી ધેર. તમને કેમ એવું લાગે છે કે તમારામાં આ એક પ્રકારનો ડર છે કે બીક છે કે આ ટેન્શન છે? એક એક્ઝામ્પલ આપું નાનકડો. તો હું અને મારી એક ફ્રેન્ડ, એક્સ ફ્રેન્ડ, અમે જમવા માટે નીકળ્યા. ઓહ, તો પ્લેસીસ ટુ પ્લેસીસ, આ ખાવું છે નહીં, આ ખાવું છે નહીં, આ ખાવું છે નહીં, આ ખાવું છે નહીં. એ દર વખતનું છે, રાઈટ. તો તે હું ફરાવતો હતો ગાડી ગોળ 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 ગોળ, અને એટ ધી એન્ડ ફ્રસ્ટ્રેટ થઈને કંટાળીને મેં કીધું અહીંયા બેસીએ, આજે અહીંયા જ ખાશું. એ મારો ડિસિઝન હતો. ઓકે, આપણે અહીંયા બેસી. આઈ ટુક અ સ્ટેન્ડ. મારા સામે બેઠી, તો હું અહીંયા બેઠો, સામે બેઠી, અને એક્ઝેક્ટ પાછળ પપ્પા બેઠા. એના પપ્પા કે તમારા પપ્પા? મારા પપ્પા બેઠા. ઓહો, અને મેં કીધું યાર, ફસાઈ ગયો. મેઇન પ્રોબ્લેમ એ છે કે આ રેસ્ટોરન્ટમાં હું એને લઈ આવ્યો. સી, આઈ વોઝ ધ રૂટ ઓફ ધ પ્રોબ્લેમ. ડુ યુ અન્ડરસ્ટેન્ડ માય પ્રોબ્લેમ? હા, ધીસ ઇઝ ધ રૂટ આઈ એમ ટોકિંગ અબાઉટ. યસ. પછી અમે કઈ પણ રીતે નથી નીકળ્યા, અને આપણે કઈ બીજો રૂટ પકડવો પડશે. હા, સી, ધ રૂટ ઇઝ વેરી સિમ્પલ. તમે પ્રોબ્લેમને જ સોલ્યુશન બનાવી શકો છો. પ્રોબ્લેમને હાઉ? રિવર્સ સાયકોલોજી. બહુ સિમ્પલ છે. તમારી સામે જ સોલ્યુશન છે ભવ્ય. તમે પ્રોબ્લેમથી દૂર ભાગી રહ્યા છો, પણ પ્રોબ્લેમને તમે ફેસ કરો. મારા પણ પપ્પાએ, જ્યારે હું તમારી ઉંમરનો નહીં પણ તમારાથી હજુ સહેજ યંગ, આઈ બિલીવ હું 16 યર્સનો હતો, ત્યારે હું એક મેચ્યોર ચલચિત્ર જોઈ રહ્યો હતો. અને મેચ્યોર ચલચિત્ર જોતા મારા પપ્પાએ મને પકડી લીધો. પપ્પાએ મારી બોચી પકડી. મેં પપ્પાને કીધું, પપ્પા, હું હવે મેચ્યોર થઈ ગયો છું, મારામાં હવે આવી ગયું છે ભણવામાં બાયોલોજી, મને ખબર પડે છે બધું. ઓકે. તો પપ્પાને મેં કન્ફ્રન્ટ કરી દીધું. હું પ્રોબ્લેમથી ભાગ્યો નહીં. મેં પપ્પાને કીધું કે પપ્પા, મેં આ જોયું છે. એ દિવસે બહુ માર્યો પપ્પાએ મને. એક્ઝેક્ટ. પણ બીક જતી રહી મારી. કમ્પ્યુટર પણ જતું રહ્યું, એ વાત અલગ છે. એટલે બીક શેની ગઈ? પપ્પાને કહેવાની કે ચલચિત્ર જોવાની? બને. હા, આઈ સી. પપ્પાને ખબર પડી ગઈ કે આ મારું જ લોહી છે, નાગાઈ વાળું. તો હવે મારે શું કરવું? હવે સમજો આવી સિચ્યુએશનમાં ફસાવું તો મારે જઈને કહી દેવું? કહી દેવાનું પપ્પાને કે પપ્પા, આઈ એમ ડેટિંગ. ઓકે.
હું મારી ફ્રેન્ડ સાથે જમવા આવ્યો છું. પણ પપ્પાને નહીં સમજાય તો? નહીં સમજાય તો પિક્ચર સુપર ડુપર હિટ. સિમ્પલ, પિક્ચર બનાવી નાખવાની એના ઉપર. પાર્ટ 2, પપ્પા તમને નહીં સમજાય પાર્ટ 2, આઈ એમ ઇન લવ વિથ માય એક્સ ફ્રેન્ડ. શ્યોર. એક્સ ફ્રેન્ડ? હાઉ કેન આઈ બી ઇન લવ વિથ માય એક્સ ફ્રેન્ડ? એવું થાય, મને પણ એક્સ ફ્રેન્ડ સાથે પ્રેમ થાય છે ઘણી વખત. તમે થોડા મોટા થાઓ, અમારી ઉંમરના થાઓ એટલે તમને યાદ આવશે તમારે એ દિવસો. તમને ખબર નથી ભવ્ય, જ્યારે મારા લગ્ન થયા ત્યારે જ મારી બધી એક્સ ગર્લફ્રેન્ડ્સ મને મેસેજ કરવા લાગી, ફોન કરવા લાગી કે મનન, હાઉ આર યુ? આઈ હર્ડ કે તમારા લગ્ન થઈ રહ્યા છે. તમારા લગ્ન થઈ ગયા? હાસ તો. યુ ડોન્ટ નો આઈ એમ મેરિડ? ના સર. એટલા માટે તો મને માસ્ટર્સ ઇન સાયકોલોજી મળી ભાઈ. આના પછી લગ્ન થયા? ના, લગ્ન પછી મને ડિગ્રી મળી. ત્યાં સુધી હું બેચલર્સ ઇન સાયકોલોજી હતો. લગ્ન પછી માસ્ટર્સ? હા, લગ્ન પછી માસ્ટરી થાય ને. યુ આર નોટ અન્ડરસ્ટેન્ડિંગ. ધીસ ઇઝ નોટ ઓકે. આઈ એમ નોટ અન્ડરસ્ટેન્ડિંગ. સી, તમારે ડરી નહીં જવાનું, પ્રોબ્લેમથી ભાગવાનું નહીં. જેમ કે ઘણી વખત તમને એવું થતું હશે ને કે લોકો તમને ટપુડા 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 કરીને બોલાવે, તો તમને પણ એવું થાય કે યાર લોકો મારું બીજું કામ પણ જોવે. કરેક્ટ. તો એવા લોકોથી દૂર નહીં જવાનું, એમને ઇગ્નોર નહીં કરવાના, એમને બોલાવવાના, એમને કહેવાનું કે આટલી સુપરહિટ પિક્ચર હું કરું છું, આટલી સિરિયલ્સ હું કરું છું, અલગ અલગ કામ કરું છું, તો પ્લીઝ એને પણ જુઓ, એને પણ વખાણો. સો આઈ થિંક યુ શુડ ફેસ ધ પ્રોબ્લેમ. કીધેલું ને બહુ જોરદાર એક્ટર છે. હે જોયું સાપની જેમ સરકાઈને દરવાજામાંથી આગળ કોઈને ખબર ના પડી. બોલો એ જીજાજી, હું તો તમને કહું છું, આને છે ને તમારી નેક્સ્ટ પિક્ચરમાં લઈ લો. બહુ જ જોરદાર. અરે પાછો બી ના આવ્યો છો તું? નીકાળી ગયા તારા સાપોલિયાને લઈને. દિવાળી જેવો આવી ગયો તે. કુછ તો ગડબડ હે દયા. ઓ ચાલ બે. ચલ તને બીજે પિક્ચર અપાવ. આપણે બહુ કોન્ટેક્ટ. મારો નહીં લાગે ને તો બી તને પિક્ચર અપાઈને રહીશ. ધમા ચાલ. અરે ચાલ. પિક્ચરની શું વાત કરે છે? એ કાંઈ નહીં, એ મારા ફ્રેન્ડનો સાઈડ એક પ્રોજેક્ટ ચાલી રહ્યો છે. તો એ ફિલ્મમાં કોણ છે ફિમેલ લીડ? હા, નાટીભાઈ. નહીં. ભવ્ય, ઇટ્સ ટાઈમ કે આપણે અમુક સાયકોલોજીકલ એક્સરસાઇઝીસ કરીએ. સોલ્યુશન સુધી તો તમારે જ જવાનું છે. હું તમને સોલ્યુશન બતાવી શકું છું, પણ સોલ્યુશન તરફ જવાનો જે રસ્તો છે એ તમારે ચૂઝ કરવાનો છે. આઈ એમ રેડી. એટલે હું તમને ટ્રિક ક્વેશ્ચન્સ પૂછીશ, એના તમારે રેપિડલી આન્સર આપવાના છે. આર યુ રેડી? રેડી. એક બોટમાં તમે અને તમારી વાઈફ અને તમારી મમ્મી. વાઈફ? એટલે ફ્યુચરિસ્ટિક વિચારી, હાઇપોથેટિકલ સિચ્યુએશન. સડનલી તમને ખબર પડે છે કે બોટમાં કાણું છે અને તમે કોઈ એક જ વ્યક્તિને બચાવી શકશો. કોને બચાવશો? પોતાને. વાવ, સર્વાઇવલ ઇઝ ધ કી ટુ સક્સેસ. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન. અગર તમને એક બેગ મળે જેમાં 5 લાખ રૂપિયા કેશ છે અને એક લેટર છે જેમાં લોહીથી લખ્યું છે ડોન્ટ ટેક ધીસ, તમે શું કરશો? ફોલો ધ ઇન્સ્ટ્રક્શન. ઓલું કાગળ ના લઉં, પૈસા લઈને જતો રહું. બ્રિલિયન્ટ, બિઝનેસ માઇન્ડ છો યાર તમે. નેક્સ્ટ ક્વેશ્ચન. તારું નામ તું, મારું નામ મેં, આપણે બંને વચ્ચે ઘૂ પડ્યું હોય તો કોણ ખાય? છી, કોઈ નહીં. આપણે એને રહેવા દઈએ, ખાતર બનવા દઈએ એને. પ્રગતિશીલ વિચાર. અમેઝિંગ. વિકાસ અહીંયા જ છે, ભવ્યમાં જ વિકાસ છે. તમારી નેક્સ્ટ એક્સરસાઇઝ ભવ્ય બહુ જ ઇન્ટરેસ્ટિંગ છે. હું તમને એક ફિલ્મનો ડાયલોગ આપીશ. ઓકે. અને તમારે અલગ અલગ ઇમોશન્સમાં એક્સપ્રેસ કરવાનો છે. ઓ. જેથી તમારી મને સાયકોલોજી ખબર પડશે. અને તમારો ડાયલોગ છે, આ કચ્છની ધરતીનો કાળો નાગ તને નહીં છોડે રાધા. ઓકે. આ ડાયલોગ તમારે બોલવાનો છે. એવું વિચારો તમે એક મેચ્યોર ચલચિત્ર જોતા પકડાઈ ગયા છો, તો તમે આ ડાયલોગ કઈ રીતે કહેશો? આ કચ્છની ધરતીનો કાળો નાગ તને નહીં છોડે રાધા. વેરી નાઇસ, વેરી નાઇસ, વેરી નાઇસ. હવે નેક્સ્ટ એવું વિચારો તમારી ફિલ્મ સુપર ડુપર બ્લોકબસ્ટર ઓલ ટાઈમ હિટ ગઈ છે અને તમારે આ ડાયલોગ બોલવાનો છે. આ કચ્છની ધરતીનો કાળો નાગ તને નહીં છોડે રાધા. ક્યા બાત હે, નરેશ કનોડિયા પાર્ટ 2 આવી ગયા મારી સામે એક જ સેકન્ડમાં. અમેઝિંગ. ઓકે, હવે આ નેક્સ્ટ સિચ્યુએશન જે છે એ વધારે ઇન્ટરેસ્ટિંગ છે. ઓલરાઈટ. ધારો કે તમારી સામે ભૂત આવી ગયું છે અને તમારે આ ડાયલોગ બોલો. એટલે તમે. ઓલરાઈટ. ઓકે, વોટએવર મેક્સ યુ કમ્ફર્ટેબલ. આ કચ્છની ધરતીનો કાળો નાગ તને નહીં છોડે રાધા. વાહ, ક્યા બાત હે. થેન્ક યુ. મળી ગયો તમને રોલ. રોલ? સુપર્બ, માઇન્ડ બ્લોઇંગ. આ તમારું ઓડિશન હતું. ઓડિશન એટલે? યસ, આ તમારો કોન્ટ્રાક્ટ છે મારી નેક્સ્ટ પિક્ચર માટે. ભવ્ય, યુ કેન સાઇન નાઉ. કોંગ્રેચ્યુલેશન્સ. તો આ સાયકોલોજીનું? અરે, ધીસ વોઝ ઓલ પાર્ટ ઓફ યોર ઓડિશન. બહુ સુપર્બ યાર, તમે પ્રૂવ કરી દીધું તમારું કેલિબર. આ જ છે તમારું સોલ્યુશન.
તમને સોલ્યુશન જોઈએ છે ને આ પિક્ચર કરો બોસ, તમારી લાઈફ ચેન્જ થઈ જશે. તમારે જ્યારે આવવું હોય ત્યારે તમે આવી શકો છો. ફીસ નહીં રાખવાની, આપણે ફીસ સાઈડ પર મૂકી દેવાની. આપણે એકદમ ઓર્ગેનિક રાખીએ, આપણે એકદમ આમ ઇઝી ગોઈંગ રાખીએ. ડન, સાઇન કરી દો. એકચ્યુઅલી મનનભાઈ, મેં તમને કીધું ને કે મારી એક બહુ પ્રોબ્લેમ છે મોટી, ટેન્શન ભૂલવાની. હા હા, સાઇન ભૂલી ગયો છે. મળીએ. બેચલર્સ ઓફ માસ્ટર્સ ઇન PhD સાયકોલોજી. તમે અથવા તો તમારી ઓળખાણમાં કોઈને પણ માનસિક પરેશાની હોય તો કોલ કરી શકો છો સ્ક્રીન પર આપેલા જીવન આસ્થાના ટોલ ફ્રી નંબર પર. બટ તમને એવું લાગે છે યુ એકચ્યુઅલી નીડ સમથિંગ? No, I don't need it, but yeah, I should, I feel I should focus on few things, some important things rather. એટલે મારી સાથે બી એવું ઘણી વખત થતું હતું અને એટલા માટે હું પ્રાયોરિટાઇઝ નહોતો કરી શકતો અને એટલા માટે મેં થેરેપી કરી એન્ડ રિયલી હેલ્પ મી અ લોટ. You really did this therapy? Yeah, I did 8 months of therapy. Huh? Yeah, it helped me. I mean, it's not necessary કે તમારી થેરેપી એટલા માટે જ કરવાની કારણ કે તમને કોઈ પ્રોબ્લેમ હોય. You can do therapy because you can talk to a third person જેને કશું ખબર જ નહીં હોય. એટલે એનાથી ફરક પડે. કોઈ ઓળખીતાને તમે શેર કરો ને તો કદાચ તમને જાને હવે તું જાને આવો રિપ્લાય મળે, પણ તમે કોઈ કાઉન્સેલર કે સાયકોલોજીસ્ટ પાસે જાઓ તો તમને એક અલગ જ વિચારધારા મળે. પણ હા, થેન્ક યુ સો મચ ભવ્ય for coming to Mananni Therapy. Thank you. This is the hamper. Thank you so much. For all your time and love for us.